સેફ ગૃહિણી સેફ ચેનલ 2 માંથી પાર્ટિસિપેટ કરું છું। મારી વાનગીનું નામ છે રવાનો હાંડવો। એવો મસ્ત મજાનો રવાનો હાંડવો આપણે કઈ રીતે બનાવે એ ચાલો આજે આપણે જોઈએ। આપણે આમાં રવો 1 વાટકી, અડધી વાટકી છાશ અને 1 કલાક પહેલા મિક્સ કરી નાખેલું છે। પછી એમાં આપણે નાખીએ છીએ તમે નાખી શકો છો સોડા અથવા ઈનો, બેમાંથી એક નાખી શકો છો, ચાલે। અત્યારે પહેલા આપણે નાખેલું છે સોડા, એકદમ મિક્સ કરી નાખવાનું છે। પછી સ્વાદ અનુસાર મરચું, હળદર, હિંગ, નિમક એકદમ મિક્સ કરી નાખવાનું છે। આપણે આ પણ સાઈડમાં તેલ આવી જાય એ બી તૈયાર કરવું। થોડું તેલ, 3 થી 4 ચમચી જેટલું આપણે તેલ એમાં મૂકેલું છે। એ ગરમ થઈ જશે ત્યાં સુધીમાં આપણે બારીક સુધારેલી ડુંગળી, બારીક સમારેલા ટમેટા એ મિક્સ કરવાનું છે। એકદમ મિક્સ કરી બીજું ઘણું બધું એડ કરી શકું છું, પણ જેને જે ટેસ્ટ ભાવે એ પ્રમાણે આપણે કરીએ છીએ। થોડું જીરું, લીમડો, સૂકા મરચાં, તલ, આટલું બધું આપણે એમાં એડ કરેલું છે। અને પછી આપણને એકદમ મિક્સ કરેલું જે હાંડવાનું ખીરું તૈયાર છે એ એમાં આપણે પાથરીશું વ્યવસ્થિત। 5 થી 7 મિનિટ સુધી એને આપણે ઢાંકી દેવાનું છે। પછી આપણે એમને પલટાવવાનું છે, આપણે જોવાનું છે કે આ સાઈડ બને કે હા, જો તમે જોઈ રહ્યા છો કે એકદમ પિંક થઈ ગયું છે, એવી જ રીતે પલટાવવાનું। ચલો આપણે જોઈએ કે આપણો હાંડવો કેટલો રેડી થઈ ગયો છે। ગેસને બંધ કરી દઈએ અને પ્લેટમાં કાઢી તમે જોઈ રહ્યા છો મસ્ત મજાનો
ફૂલેલો છે આપણો હાંડવો સોસ સાથે આપણે લઈ શકીએ છીએ. આ મારો રવાનો હાંડવો તૈયાર થઈ ગયો છે. ચાલો આપણે સાથે જમીએ.